નમસ્કાર મિત્રો, જ્ઞાન ઝલકમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ આજ પાર્ટ ટુ ના પેપર ના સંદર્ભમાં. તો બધા જ મિત્રોને ખ્યાલ છે કે પાર્ટ ટુ ની અંદર છે તમારી માટે જે કન્ટેન્ટ નું પેપર છે, હું વારંવાર કહેતી આવી છું, જો કન્ટેન્ટ માં માર્ક આવશે તો તમે આરામથી પાર્ટ ટુ સુધી છે તમે મેક્સિમમ પહોંચવાની શક્યતાઓ ખૂબ વધી જતી હોય છે. તો ચાલો શરૂઆત કરીએ પૂર્વે પૂછાયેલા પ્રશ્નોત્તરીની. મિત્રો, આ પેપર છે ટાટ 2018ની સાલની અંદર, જે 29/7ના રોજ પરીક્ષા હતી. એ પરીક્ષાના પ્રશ્નોત્તર તમને સમક્ષ મૂકું છું, જેથી તમને ખ્યાલ આવે કે હવે જે પરીક્ષાની તૈયારીઓ કરવાની છે એ તમારે કઈ રીતે કરવાની રહેશે, કેવા પ્રકારના પ્રશ્નો તમને પ્રથમ પ્રિલિમ્સ પરીક્ષાના બીજા પેપરમાં પૂછાઈ શકે છે. નીચે આપેલા ઐતિહાસિક ઘટનાઓને તેના બનાવના ક્રમ મુજબ ગોઠવતા પહેલા બનેલ બનાવને ગોઠવવાનો છે. મિત્રો, તો અહીંયા તમારો પહેલો બનાવ આવશે, એ આવશે ફ્રેન્કફર્ટની સમજૂતી. સેકન્ડ બનાવ આવશે લોહિયાળ રવિવાર. ત્યાર પછી આવશે મિત્રો બોલવેશિક ક્રાંતિ, અને પછી આવશે પેરિસ ક્રાંતિ. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો આપણે જોઈએ, તો નીચે આપેલા જોડકામાંથી જે સાચા ઉત્તર છે એ લખવાના છે, અને જે જોડકા છે એ પૈકી આપણે સાચા ઉત્તરોની વાત કરીએ તો અસીમા ચેટર્જી રસાયણશાસ્ત્ર સાથે જોડાયેલા છે, શકુંતલા દેવી છે જોડાયેલા છે ગણિતશાસ્ત્રના માનવ સંગણક સાથે, ત્યાર પછી જાનકી અમ્મા છે એ જોડાયેલા છે વનસ્પતિ શાસ્ત્ર સાથે, અને ડૉક્ટર ઇન્દિરા આહુજા છે એ જોડાયેલા છે તમારા તબીબી શાસ્ત્ર સાથે. ખાસ યાદ રાખજો, તમને એક લેવલ ખબર પડે કે કઈ રીતના લેવલથી હવે પેપર છે નીકળવાનું છે, તમારે કઈ રીતે તૈયારી કરવી જોઈએ એનું એક માત્ર અહીંયા તમને રૂપરેખા આપું છું. નીચે આપેલ વિધાનો પૈકી કયું વિધાન ખરું નથી, સાયમન કમિશનની નિમણૂક મોલેમેન્ટો સુધારાની એક જોગવાઈને અનુલક્ષીને કરવામાં આવી હતી. ત્યાર પછીનો મિત્રો પ્રશ્ન છે કે ભારત દેશમાં નીચે દર્શાવેલ વિવિધ રાજ્યના પાટનગરોને તેમના સ્થાન પ્રમાણે પશ્ચિમથી પૂર્વના ક્રમમાં ગોઠવતા કયો વિકલ્પ સાચો બનશે. તો યાદ રાખજો, પહેલા આવશે ગાંધીનગર, પછી આવશે રાયપુર, ત્યાર પછી આવશે રાંચી, અને છેલ્લે આવશે એઝાવલ. લોક અદાલતોના સંદર્ભમાં અહીં કેટલાક વિધાનો લખવામાં આવેલ છે, કયું વિધાન લોક અદાલત માટે અસંગત છે. તો મિત્રો યાદ રાખજો, લોક અદાલતના ચુકાદાને કાનૂની પીઠબળ નથી હોતું. નીચે આપેલા જોડકાઓ છે જોડીને ઉત્તર લખો. મિત્રો, પ્રસ્તુત જે પ્રશ્નો છે એ બે બે માર્કના છે, એ પણ ખાસ તમને જણાવી દઉં, યાદ કરાવી દઉં. તો અહીંયા જવાબ આવશે એ તમારો આવશે કે એની અંદર છે 6 જાન્યુઆરી, એટલે દિવસો ખાસ તૈયાર કરી લેજો એકવાર, જે આપણે પરીક્ષા લક્ષી આવે છે એ બધા. ત્યાર પછી મૂળભૂત ફરજ દિવસ છે એ આવશે, સોરી માનવ હક દિવસ આવશે 10 ડિસેમ્બરે, મૂળભૂત ફરજ દિવસ આવશે 6 જાન્યુઆરીએ, ધેન મિત્રો તમારો જે પ્રજાસત્તાક દિવસ છે આપ જાણો છો એમ 26 જાન્યુઆરી આવે છે, અને સ્વતંત્રતા દિવસ છે તમારો આવે છે 15 ઓગસ્ટના રોજ. ત્યાર પછી અહીં વધુ ઊંચાઈ ધરાવતા કેટલાક પર્વતોની યાદી આપેલ છે, તેને વધુ ઊંચાઈ ધરાવતાથી ઓછી ઊંચાઈ ગોઠવવાના છે. તો તમે જે અહીંયા આપો છો એમાં એન પહેલાં આવશે, એટલે કે માઉન્ટ ગોડવિન ઓસ્ટી, ત્યાર પછી આવશે કાંચનજંઘા, ધેન આવશે મકાલુ, અને ધેન આવશે ધવલગીરી. ભારતના કેટલાક રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્યની રાજ્ય સાથેની જોડ અહીં આપેલી છે, તેમાંથી કઈ જોડ ખોટી છે? બાંદીપુર ઓડિશા. દક્ષિણથી ઉત્તરના ક્રમ અનુસાર નીચે દર્શાવેલા ભારતની નદીઓનો કયો ક્રમ સાચો છે? કાવેરી નદી, ગોદાવરી નદી, નર્મદા નદી, અને ચંબલ નદી. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ભારતમાં આવેલ જંગલોના અબનુસ, રોજગુડ, મેગોની જેવા વૃક્ષો થાય છે. સામાન્ય રીતે વૃક્ષો 60 મીટર જેટલા ઊંચા હોય છે. જાડી ઝાંખરાને કારણે ભેજનું પ્રમાણ વધુ હોય તો આ વર્ણન કયા જંગલોને લાગુ પડે છે? ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોને. નીચે આપેલ પર્યાવરણ લક્ષી દિવસોને તેમના ઉજવણીના માસ પ્રમાણે ગોઠવતા ક્રમ છે સાચો જણાવવાનો છે. પહેલા આવશે વિશ્વ વન દિવસ, વિશ્વ પૃથ્વી દિવસ, વિશ્વ પર્યાવરણ દિવસ, વિશ્વ ઓઝોન દિવસ. ત્યાર પછી મિત્રો સાચું જોડકું છે જોડવાનું છે, તો યાદ રાખજો પી એટલે કે નાસિક આવશે અર્ધકુંભ મેળો, ક્યુ એટલે કે આવશે અલ્હાબાદ, અને જેનો મેળો છે એ પણ કુંભ મેળો યાદ રાખજો. ખાનગઢ છે એ આપણું જાણીતું છે ખૂબ જ તરણેતરના મેળાઓ માટે, અને ભવનાથનો મેળો છે જૂનાગઢ આવશે. તરણેતરનો મેળો છે છત્રીના મેળા તરીકે પણ ઓળખાય છે, એ પણ ખાસ યાદ રાખજો, જનરલ નોલેજ અંતર્ગત તમારે ઉપયોગી બનશે.
નીચે આપેલ જોડ પૈકી કઈ જોડ સાચી નથી? રૂપાંતરિત ખડક ખોલશો? ત્યાર પછી મિત્રો વાત કરીએ તો સાચું જોડકું જોડી યોગ્ય ક્રમ પસંદ કરો. તો અહીંયા આપણે જોઈએ તો એ વિકલ્પ છે કિંમતી ધાતુમય ખનિજ, દેનો તમારો આન્સર છે. અહીંયા આવી શકે છે ચાંદી, હલકી ધાતુમય ખનિજ અંતર્ગત તમારે બોક્સાઇટ યાદ રાખવાનું છે. સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજની અંતર્ગત તમારે અહીંયા યાદ રાખવાનું છે કલાય, અને મિશ્ર ધાતુ રૂપે વપરાતો ખનિજ અંતર્ગત તમારે યાદ રાખવાનું છે વેનેડિયમ. નીચે આપેલ સત્તાઓ પૈકી કઈ સત્તા રાષ્ટ્રપતિ ધરાવતા? તો હોદ્દાની રૂએ તે રાજ્યસભાના સભાપતિ છે, આ સત્તા છે ધરાવતા નથી હોતા. મોહેંજોદડો નગરના રસ્તાઓ કેટલા પહોળા હતા અને તે એકબીજાને કઈ રીતે મળતા હતા? તો કે નગરના રસ્તાઓ છે 9.75 મીટર પહોળા હતા અને એકબીજાને કાટખૂણે મળતા હતા. આર્યોની રાજકીય, સામાજિક, ધાર્મિક અને આર્થિક બાબતોનું વર્ણન કયા ગ્રંથમાં કરવામાં આવે છે? તો કે ઋગ્વેદની અંદર કરવામાં આવે છે. પ્રાચીન સમયમાં વનસ્પતિ ઔષધિઓ સાથે સાથે રસાયણ ઔષધો વાપરવાની ભલામણ કરાઈ હતી. કોણે કરેલી હતી? તો કે આચાર્ય નાગાર્જુને. એલિફન્ટાની કુલ કેટલી ગુફાઓ છે અને તેની સર્વોત્તમ શિલ્પકૃતિ કઈ છે? તો યાદ રાખજો એલિફન્ટાની કુલ 7 ગુફાઓ છે, તેમાં સર્વોત્તમ શિલ્પ છે એ ત્રિમૂર્તિ છે, બ્રહ્મા વિષ્ણુ અને મહેશનું શિલ્પ છે. કુતુબ મિનાર નું નિર્માણ ક્યારે કોણે શરૂ કરાવેલ? તો તમારો અહીંયા જવાબ આવશે 12મી સદીમાં કુતુબુદ્દીન ઐબકે શરૂ કરાવે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કુદરતી સંસાધન ક્યારે બને છે? તો એ કુદરત, માનવ અને સંસ્કૃતિ ત્રણેયની પરસ્પર પ્રક્રિયા બનતી હોય છે. કયા રાજ્યમાં ઘઉંનો કોઠાર છે એવું કહેવામાં આવે? તો કે પંજાબ છે, એ ઘઉંના કોઠાર તરીકે વખણાતું રાજ્ય છે. વિશ્વમાં ગુજરાત કયા પાકના ઉત્પાદનમાં પ્રથમ સ્થાને છે? તો જીરું, વરિયાળી અને ઈસબગુલના ઉત્પાદનમાં ગુજરાત છે ઉત્પાદનમાં પ્રથમ સ્થાને છે. ભારતમાં હરિયાળી ક્રાંતિથી કયા પાકોમાં વિક્રમજનક ઉત્પાદન થયું છે? ઘઉં અને ડાંગરના પાકની અંદર. કાપની જમીનનું નિર્માણ કઈ રીતે થાય છે? નદીઓ દ્વારા ઠલવાતા કાપને કારણે થાય છે. પાણીની અછત સતત વધતી જવાનું શું કારણ છે? વસ્તી વધારો અને રોકડિયા પાકનું ઉત્પાદન. ત્યાર પછી જળ સંરક્ષણ માટે અગત્યનો ઉપાય જણાવો, વધુમાં વધુ જળાશયોનું નિર્માણ કરવું. ભારતમાં સૌથી વધુ લોખંડ કયા રાજ્યમાંથી મળે છે? કર્ણાટકમાંથી મળે છે. વિશ્વ વ્યાપાર સંગઠનનું મુખ્ય મથક ક્યાં આવેલ છે? જીનીવામાં આવેલ છે. મનરેગા યોજનામાં નાણાકીય વર્ષમાં કેટલા દિવસની સવેતન રોજગારી આપવાની જોગવાઈ છે? 100 દિવસની. ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ તો ઐતિહાસિક પાત્રોના અધ્યયન માટે નીચેના પૈકી સૌથી અસરકારક પદ્ધતિ કઈ છે? મેથડના ક્વેશ્ચન આવી ગયા છે, ધ્યાનમાં રાખજો. મેથડમાં કેવા પ્રશ્ન પૂછાય તો આ મુજબના પ્રશ્ન પૂછાઈ શકે છે. જીવન વૃતાંત, આધાર વાર્તા વર્ણન, કે પછી જીવન વૃતાંત. તો તમારો જવાબ આવશે જીવન વૃતાંત પદ્ધતિથી આપણે જાણી શકીએ છીએ. નીચેનામાંથી કયો એકમ મોક પદ્ધતિથી શીખવી શકાય? સંસદ. વિદ્યાર્થીઓનું પૂર્વ જ્ઞાન ચકાસતા સમયે નીચે પૈકી કઈ પ્રયુક્તિનો ઉપયોગ કરી શકાય નહીં? મૂલ્યાંકન. સિમ્પોઝિયમ એટલે શું? તો કે સિમ્પોઝિયમ છે સંવાદ છે. અહીંયા મૂલ્યાંકન શા માટે આવ્યું? તો તમને ખ્યાલ છે કે કોઈ પણ બાળક છે એનો ટોપિક આખો બની જાય ને, પૂર્વ જ્ઞાન શબ્દ છે ને એના આધારે મૂલ્યાંકન શબ્દ અહીંયા આવશે. કારણ કે આપણે મૂલ્યાંકન છે કરવાનું લાસ્ટમાં હોય છે, આપણે જે અધ્યયન કરાવેલું હોય છે તેના સંદર્ભમાં. સિમ્પોઝિયમ એટલે શું? સસંવાદ. ત્યાર પછી નીચેના પૈકી કઈ પ્રયુક્તિ અનુબંધ સાધવા માટેની પ્રયુક્તિ નથી? તો કુદરતી પ્રદેશ. નીચે આપેલ માઇક્રો ટીચિંગના તબક્કાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો તમારો ક્રમ તબક્કો રહેશે 4, 3, 1, 2, 5, અર્થાત શિક્ષણનો તબક્કો. ત્યાર પછી આવશે પ્રતિપોષણનો તબક્કો, પુનઃ આયોજનનો તબક્કો, પુનઃ શિક્ષણનો તબક્કો અને પુનઃ પ્રતિપોષણનો તબક્કો. કરુણા, સંપ, સંભાવ એ કેવા પ્રકારના મૂલ્યો છે? સામાજિક મૂલ્યો છે મિત્રો. પ્રોજેક્ટ પદ્ધતિ એટલે શું? તો કે કુદરતી વાતાવરણમાં થતું સમસ્યા ઉકેલ શોધવાનું કાર્ય. શિક્ષણ કાર્યની શરૂઆત કરતા પહેલા શિક્ષકે નીચે પૈકી કયા કૌશલ્યનો ઉપયોગ કરવો જોઈએ? તો કે વિષયાભિમુખ કૌશલ્ય. જો શીર્ષાસનની સ્થિતિમાં પરેશનો ચહેરો દક્ષિણ દિશા તરફ હોય તો તેનો ડાબો હાથ કઈ દિશામાં હશે? તો પશ્ચિમ દિશામાં હોઈ શકે છે મિત્રો. નકશા માટે નીચે પૈકી કયું વિધાન સાચું છે? તો માત્ર વિધાન 4 એટલે કે ઉપરોક્ત તમામ બાબતો છે સાચી છે. શિક્ષક વિદ્યાર્થીઓને ગૂગલના અર્થનો ઉપયોગ કરી નકશો જાતે શીખવવો જોઈએ. નકશામાં રંગો દ્વારા ભૌગોલિક બાબતો સમજાવી શકાય છે. નકશાનો ઉપયોગ જમીન પરના વાસ્તવિક અંતરને જાણવા માટે પણ થઈ શકે છે.
આ ત્રણેય બાબતો છે એ તમને નકશા માટે લાગુ પડે છે. મિત્રો, નીચે પૈકી ઉદાહરણ કૌશલ્યનું ઘટક નથી તો નિદર્શન યાદ રાખજો. સિમ્યુલેશન પાઠને બીજા કયા નામે ઓળખી શકાય? લઘુ પાઠ. અધ્યાપન કાર્ય દ્વારા નીચે પૈકી શું સિદ્ધ કરવાનું હોય છે? તો કે હેતુઓ, વર્તન, પરિવર્તન કે ક્ષમતાઓ. ત્યાર પછી કઈ પદ્ધતિમાં સ્ક્રિપ્ટનું મહત્વ છે? પેનલ ચર્ચા, જૂથ ચર્ચા, સેમિનાર પદ્ધતિ, જીવન વૃત્તાંતમાં. પૈકી તમારો સાચો જવાબ આવશે જીવન વૃત્તાંત. કોઈક વાસ્તવિક વસ્તુ, ઘટના કે પરિસ્થિતિ અથવા પ્રક્રિયાનું અનુકરણ એટલે સિમ્યુલેશન. વિવિધ કૌશલ્ય પ્રાપ્તિ માટે પરીક્ષાર્થીએ એક પછી એક કૌશલ્ય હસ્તગત કરવાના હોય છે. એમાં સૂક્ષ્મ શિક્ષણમાં આપ જાણો છો, માઇક્રો ટીચિંગની અંદર આપણે 5-5 મિનિટના અલગ અલગ કૌશલ્ય છે એના પાઠ આયોજન છે એ બીએડ કેની અંદર છે કરવામાં આવે છે. નિરીક્ષિત અભ્યાસ પદ્ધતિ એ કઈ પદ્ધતિનું વિકસિત સ્વરૂપ છે? તો યાદ રાખજો, સ્વાધ્યાય પદ્ધતિ. ત્યાર પછી રવિન્દ્રનાથ ટાગોરે કયો હેતુ સિદ્ધ કરવા શાંતિ નિકેતનની સ્થાપના કરી? તો કે પ્રકૃતિ દ્વારા જ્ઞાન પ્રાપ્તિ. ભારત આવવાના જળમાર્ગ શોધવાના પ્રયત્નો દરમિયાન કેપ ઓફ ગુડ હોપ ભૂસીની શોધ કોણે કરેલી હતી? બાર્થોલોમ્યુ ડાઇઝે કરેલી હતી. ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? ગોપાલ કૃષ્ણ ગોખલે. સંયુક્ત રાષ્ટ્રનું સચિવાલય નીચેનામાંથી કયા શહેરમાં આવેલું છે? ન્યુયોર્કમાં. લોકસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તમારે યાદ રાખવાનું છે ગણેશ વાસુદેવ માડવણકર. ભારતમાં કેટલા વર્ષે નાગરિકોને મત આપવાનો અધિકાર મળે છે? 18 વર્ષે. સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિઓની નિવૃત્તિ વય મર્યાદા કેટલા વર્ષની હોય છે? 65 વર્ષની. મિત્રો યાદ રાખજો, વિશ્વમાં પર્યાવરણ પ્રત્યે લોકજાગૃતિ લાવવાના હેતુથી કયા વર્ષને વિશ્વ વન વર્ષ ઘોષિત કરવામાં આવ્યું હતું? 2011ના વર્ષને. સિંધુ નદી શાખા નદીઓની નીચેનામાંથી કઈ નદીઓનો સમાવેશ થતો નથી? કેનુલા. ત્યાર પછીનો પ્રશ્ન છે, અલ નીનો જેનો શાબ્દિક અર્થ નાનું બાળક થાય છે, અલ નીનો શબ્દ કઈ ભાષામાંથી લેવાયેલો છે? સ્પેનિશ ભાષાનો છે. પોંગલ એ કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? તમિલનાડુ. યાદ રાખજો, ગુજરાત સમ્રાટ અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે? જૂનાગઢમાં આવેલો છે. શાસ્ત્રકારોએ ભવાઈને કેવા નાટકો કહ્યા છે? તો કે ભાવના પ્રધાન નાટકો એટલે ભવાઈ. ગુજરાતના કઈ હડપ્પા કાલીન વ્યવસ્થિત અને પ્રાચીન નગર મળી આવ્યું છે? તો કે ધોળાવીરાની અંદર આ નગર છે આપને પ્રાપ્ત થયેલું છે. યુનેસ્કોએ વૈશ્વિક વારસાના સ્થળોમાં ગુજરાતની કઈ વાવનો સમાવેશ કરેલો છે? તો કે રાણીની વાવ. ક્યાં આવેલી છે કમેન્ટ કરીને ફટાફટ જણાવી દેજો. શૂન્યની શોધ કોણે કરી હતી? તો તમારો જવાબ આવશે આર્યભટ્ટ. કેવા જંગલોમાં વૃક્ષો કાપવા અને પશુ ચરણ માટે પ્રતિબંધ છે? તો કે અનામત જંગલો છે ત્યાં પશુ ચરણ છે કરી શકાતું નથી હોતું. વિશ્વમાં ડાંગરના ઉત્પાદનમાં ભારત કેટલામાં ક્રમે છે? તો કે બીજા ક્રમે છે. શણ ઉત્પાદનમાં ભારતે કોની સાથે હરીફાઈ કરવી પડે છે? બાંગ્લાદેશ સાથે. વિશ્વનું સૌથી જૂનું ગણાતું એવું જે વિશ્વમાં સૌથી મોટું ગણાતું એવું શુદ્ધિકરણ સંકુલ ક્યાં આવેલું છે? જામનગરની અંદર, ગુજરાતમાં. મિત્રો, ભારતમાં સૌ પ્રથમ રેલવે ક્યાં શરૂ કરવામાં આવી હતી? તો યાદ રાખજો, ભારતની સર્વપ્રથમ રેલવે છે મુંબઈથી થાણા વચ્ચે શરૂ કરવામાં આવેલ હતી. 170 પ્રશ્ન ટોટલી તમારો આખો પેપર હતો, પણ આપણે સામાજિક વિજ્ઞાનવાળા મિત્રો માટે જ એક મોઝમ મોડલ પેપર લીધેલું છે, એટલા માટે જોજો આ રીતના પ્રશ્નો છે તમને પૂછાશે. ને આવી નવી માહિતી માટે ચોક્કસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અમે તમારી માટે નવા નવા વિડીયો સેશન છે લઈને આવીશું. ઓલ ધ બેસ્ટ ઓલ ઓફ યુ ફોર યોર ગુડ પ્રિપેરેશન. વિડીયો ગમ્યો હોય તો આપના મિત્રો સાથે અચૂક શેર કરજો. લાઇક અને કમેન્ટ જરૂરથી જણાવજો અમને કે આપ કેવા વિડીયો મેળવવા ઈચ્છો છો. થેન્ક યુ.